સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ઊંછા ફાર્મ હાઉસથી ગુજરાત ગૌણ સેવા પસંદગી પેપર લીક મામલે એક શિક્ષક તથા એક ગ્રંથપાલની હિંમતનગર ખાતેથી વધુ બે આરોપીઓની પોલીસે અટકાયત કરી હતી. કોર્ટ સમક્ષ રજૂ કર્યા. જિલ્લા પોલીસ દ્વારા ગૌણ સેવા પસંદગી પેપર લીક મામલે આરોપી દેવલ પટેલના સંપર્કમાં આવેલ હિંમતનગરના શિક્ષક રજનીકાંત અમૃતલાલ પટેલ તથા ગ્રંથપાલ નરેન્દ્રકુમાર ડાહ્યાભાઈ પટેલની હિંમતનગર ખાતેથી અટકાયત કરી હતી. તો બંને આરોપીઓ પેપર લીક કૌભાંડનો આરોપી દેવલ પટેલ પાસે પેપર મામલે પૈસાની લેવડદેવડમાં હોય તેઓની અટકાયત થઈ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. જેમાં રજનીકાંત અમૃતલાલ પટેલ શિક્ષક છે અને તેઓ વિનય મંદિર સ્કૂલ વૃંદાવન નનાનપુર પાસે ફરજ બજાવે છે. તો તેઓ રણછોડરાય સોસાયટી અંકિતા ડેરી સહકારી જીન હિંમતનગર ખાતે રહે છે અને મૂળ પ્રાંતિજના ભાગરોટના વતની છે. તો પટેલ નરેન્દ્રકુમાર ડાહ્યાભાઈ એપીએમસી ફાર્મસી કોલેજના ગ્રંથપાલ છે અને તેઓ 1B નિકુંજ બંગલોજ અંકિતા ડેરી સહકારી જીન હિંમતનગરના વતની છે અને તેઓ મૂળ રહે રતનપુર તાલુકો ઈડર જિલ્લો સાબરકાંઠાના વતની છે. આ બંને જણા પેપર મામલે દેવલ પટેલ પાસે પૈસાની લેવડદેવડ થઈ હોવાને લઈને જિલ્લા પોલીસ દ્વારા બંનેની અટકાયત કરી પ્રાંતિજ કોર્ટ સમક્ષ રજૂ કરાયા હતા. તો પ્રાંતિજ કોર્ટ દ્વારા બંને આરોપીને પણ જિલ્લા સબજેલ ખાતે મોકલી અપાયા હતા. તો પોલીસે આ મામલે અત્યાર સુધી દર્શન કિરીટકુમાર વ્યાસ પાસેથી 23 લાખ, મંગેશ શશિકાંત સિરકે પાસેથી 7 લાખ, દીપક મહેન્દ્રભાઈ પટેલ પાસેથી 14,10,000, જયેશભાઈ ઈશ્વરભાઈ પટેલ પાસેથી 20 લાખ, રવિકુમાર અરવિંદભાઈ પટેલ પાસેથી 4 લાખ, સંજયકુમાર ઉર્ફે જાડુ ઈશ્વરભાઈ પટેલ પાસેથી 2,86,500, જયેશભાઈ ઈશ્વરભાઈ પટેલ પાસેથી 8 લાખ, મરી કુલ 78,97,500 કબજે કર્યા છે. તો આ અંગે ગુનામાં વાહનો, લેપટોપ, પ્રિન્ટર તથા મોબાઈલ પણ જિલ્લા પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા છે. તો અત્યાર સુધીમાં પોલીસ દ્વારા કુલ 32 આરોપીઓની આ મામલે ધરપકડ થઈ છે અને બધાએ આરોપીઓ અમદાવાદ તથા હિંમતનગર સબજેલમાં કોર્ટ દ્વારા મોકલી આપવામાં આવ્યા છે. તો આરોપીઓના વકીલ દ્વારા હિંમતનગર સેશન્સ કોર્ટમાં જામીન અંગે અરજી કરવામાં આવી છે. જીલ રાવલ, ZSTV, પ્રાંતિજ. પાત્રેની કોર્ટમાં કુલ 2 આરોપીઓને ગઈ તારીખ 31/12/2021 22:50 વાગે અટક કરી પાત્રેની કોર્ટમાં નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા. જે નામદાર કોર્ટમાં બંને આરોપીઓ તરફે તેઓના વકીલશ્રી દ્વારા જામીન અરજી મુક્ત સદર જામીન અરજીની સુનાવણી થઈ. સુનાવણીના અંતે નામદાર કોર્ટે બંને આરોપીઓના જામીન નામંજૂર કર્યા. બંને આરોપીની ભૂમિકામાં આરોપી દેવલ જે મૂળ FIR છે એની અંદર આરોપી નંબર 3 એની સાથે સંકળાયેલા હતા. એથી વિશેષ હું ચર્ચા નહીં કરી શકું.